નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે એક સરસ મજાનો દાખલો લઈ અને આપણે આજે વિડીયો લેક્ચરની શરૂઆત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈપી દાખલો છે. ભાગ 2 આંકડાશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર 4 લક્ષ, અને એમાં આજે આપણે સ્વાધ્યાય 4માં જે ઉદાહરણ નંબર 24 છે એની આપણે આજે રજૂઆત કરવાની છે, એની આપણે શરૂઆત કરવાની છે. પેજ નંબર 159 ઉપર તમને સરસ મજાની એક રકમ આપેલી છે. મોસ્ટ ટાઈપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. હવે તમે રકમ જોઈ શકો છો અહીંયા બોર્ડ ઉપર, લિમિટ x ટેન્ડ્સ ટુ 1, અને અંશની અંદર આપણને આપેલું છે વર્ગમૂળમાં x + 3 અને -2 એટલે કે વર્ગમૂળની બારે છે, અને છેદમાં વર્ગમૂળમાં x + 8 અને વર્ગમૂળની બારે છે -3. આ બે વસ્તુ વર્ગમૂળની બારે છે, અને આ અંશમાં અને છેદમાં આટલા જે પદ દેખાય છે એ વર્ગમૂળવાળા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર એક વસ્તુ તમને કહેલી કે વર્ગમૂળવાળા પદ આપણને જ્યાં દેખાય, જો અંશમાં દેખાય તો અંશનું આપણે અનુબદ્ધ કરણી લેવાની થાય. જો છેદમાં વર્ગમૂળવાળું પદ હોય તો છેદની અનુબદ્ધ કરણી લઈ અને આપણે ગુણાકાર કરવાનો થાય. તો અહીંયા તમને પ્રશ્ન થાય કે સર, અહીંયા તો અંશમાં અને છેદમાં બંને જગ્યાએ વર્ગમૂળવાળા પદ દેખાય છે, તો કાંઈ વાંધો નહીં. તો આપણે બંને અંશ અને છેદ બંનેના આપણે અનુબદ્ધ કરણી જે છે એ લેવાની થાય. તો જોઈએ કેવી રીતના આપણે આગળ દાખલો ગણવાનો છે. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 વર્ગમૂળમાં x + 3 -2 છેદમાં વર્ગમૂળમાં x + 8 -3 ગુણ્યા, જો વિદ્યાર્થી મિત્રો ખાસ અહીંયા હવે હું અનુબદ્ધ કરણી લઉં છું. તો સૌપ્રથમ આપણે અંશની અનુબદ્ધ કરણી લઈએ. તો અનુબદ્ધ કરણીમાં પદ જે છે એ સરખા રહેશે. જો માઈનસ હોય તો એની અનુબદ્ધ કરણીમાં આપણે પ્લસ લેવાનું થાય. અંશમાં આપણે જેટલા વડે ગુણ્યા છે એટલા જ વડે પાછા છેદમાં ગુણવા પડે. આ અપનાનો નિયમ છે. હવે વિદ્યાર્થી મિત્રો, છેદમાં પણ વર્ગમૂળવાળું પદ છે, તો ત્યાં પણ આપણે અનુબદ્ધ કરણી ફરી પાછી લેવાની છે. તો આને આ સ્ટેપમાં ફરી પાછો આગળ ગુણાકાર કરવાનો છે. તો હવે આપણે છેદની અનુબદ્ધ કરણી લઈએ. તો પદ જે છે એ એમને સરખા. હવે અહીંયા તમે જો માઈનસ છે તો એની અનુબદ્ધ કરણીમાં આપણે લેવું પડશે પ્લસ. તો અંશમાં જેટલા વડે ગુણ્યા છે એટલા જ વડે પાછા આપણે છેદમાં ગુણવાના છે. તો આ તમે જોઈ શકો છો, એક જ સ્ટેપની અંદર આપણે બે અનુબદ્ધ કરણી લીધી, અંશની અને છેદની બંને. બરાબર છે, કારણ કે બંને જગ્યાએ વર્ગમૂળવાળા પદ છે, તો આપણે બંનેની અનુબદ્ધ કરણી વડે એક જ સ્ટેપમાં ગુણી નાખવાના છે. ક્લિયર? ચલો આગળ વધીએ. ચલો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 બરાબર છે. હવે તમે જુઓ, અંશની અંદર આ બંને પદ તમને સરખા દેખાય છે, એકમાં માઈનસ ને એકમાં પ્લસ છે. તો આ બેના ગુણાકાર માટે આપણે તફાવતની રીતે વિસ્તરણ સૂત્ર જે લખાયું છે એનો ઉપયોગ કરવાનો છે. એટલે કે પ્રથમ પદનો વર્ગ હંમેશા માઈનસ બીજા પદનો વર્ગ. ચલો આ છે આ બેનો ગુણાકાર. હવે આ પદ જે એમને વધ્યું છે તો એ આની સાથે ગુણાકારમાં આવશે. વર્ગમૂળમાં x + 8 + 3. ચલો આટલું ક્લિયર? આ બંને પદનું શું થયું? તો કે તફાવતની રીતે વિસ્તરણ ગુણ્યા આ પદ. હવે એવી જ રીતના છેદમાં જોઈએ. તો છેદમાં પણ આપણે પ્લસ માઈનસ વાળા જે પદ છે આ અને આ, એની આપણે તફાવતની રીતે એનું વિસ્તરણ કરીએ. અહીંયા માઈનસ છે, અહીંયા પ્લસ છે, અને બંને પદ સરખા છે. તો એના માટે આપણે પ્રથમ પદનો વર્ગ એટલે કે વર્ગમૂળમાં x + 8 છે એનો વર્ગ હંમેશા માઈનસ બીજા પદનો વર્ગ એટલે કે 3 નો વર્ગ. આપણે કોનું વિસ્તરણ કર્યું છે? આનું અને આનું. તો હવે કયું પદ વધ્યું છે? આ પદ વધ્યું છે, તો એ ગુણાકારમાં છે, એટલે એને આપણે ગુણાકારમાં લઈ લઈએ. વર્ગમૂળમાં x + 3
પ્લસ 2 તમારું ક્લિયર વિદ્યાર્થી મિત્રો ફરી પાછું કહું છું જો તમને વિસ્તરણ સૂત્ર નહીં ફાવે કે અવયવ સૂત્ર નહીં ફાવે તો દાખલામાં પ્રોબ્લેમ 100% ક્રિએટ થશે હું તમને દરેક વિડિયો લેક્ચરની અંદર અત્યારે કહું જ છું કે અવયવ અને વિસ્તરણ સૂત્રો ખાસ પાકા કરી લેવાના છે અનુબદ્ધ કરણી એટલા માટે જ લેવામાં આવે છે તફાવતની રીતે વિસ્તરણ કરી શકાય એટલે તો તફાવતની રીતે વિસ્તરણ કરવા માટે સિમ્પલ નિયમ છે પ્રથમ પદનો વર્ગ હંમેશા માઈનસ બીજા પદનો વર્ગ બરોબર છે તો હવે આપણે આગળ જોઈએ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 ચાલો વર્ગમૂળ વાળા પદનો વર્ગ કરવા માટે ફક્ત વર્ગમૂળ દૂર કરવાનું છે એટલે કે x + 3 વર્ગમૂળ દૂર થઈ ગયું છે માઈનસ 2 નો વર્ગ થશે 4 ક્લિયર ચલો આ પદ એમને રાખશું વર્ગમૂળમાં x + 8 + 3 ચાલો સેમ એવી રીતના છેદમાં તો છેદમાં આપણે એવું કરીએ તો વર્ગમૂળ વાળા પદનો સ્ક્વેર કરવો છે તો ફક્ત વર્ગમૂળ જ દૂર થશે માઈનસ 3 નો વર્ગ 9 ક્લિયર અને એને ગુણ્યા આ પદ જે છે એમને રહેશે x + 3 વર્ગમૂળમાં +2 ચલો ક્લિયર હવે સાદું કરવા આગળ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 તો અહીંયા આપણે જુઓ આ x +3 - 4 એટલે -8 એને ગુણ્યા વર્ગમૂળમાં x + 8 + 3 છેદમાં સેમ એવી રીતના આ x +8 ને -9 -8 અને આ જે છે એને રહેશે વર્ગમૂળમાં x + 3 + 2 ક્લિયર તો હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો અંશ અને છેદમાં x - 1 જે છે એ કોમન છે તો એને આપણે કેન્સલ કરી નાખીએ છીએ તો હવે જે કાંઈ વધ્યું છે એને આપણે લખીએ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 અંશમાં વધ્યું છે વર્ગમૂળમાં x + 8 + 3 અને છેદમાં વધ્યું છે વર્ગમૂળમાં x + 3 + 2 હવે વિદ્યાર્થી મિત્રો આમાં આગળ કઈ સાદું આપી શકાતું નથી તો હવે આપણે શું કરવાનું થાય તો કે x ની કિંમત મૂકવાની છે તો x ની કિંમત થશે x ટેન્ડ્સ ટુ 1 આપેલા છે તો આપણે x ની જગ્યાએ કેટલા મૂકશું 1 તો આપણે જ્યાં x દેખાય છે ત્યાં મૂકી દઈએ 1 તો 1 + 8 + 3 છેદમાં 1 + 3 + 2 ક્લિયર આગળ ચલો વર્ગમૂળમાં 8 ને 1 9 + 3 પછી છેદમાં વર્ગમૂળમાં 3 ને 1 4 + 2 ચાલો 9 નું વર્ગમૂળ નીકળે છે તો કે હા કેટલું થાય 3 + 3 ચાલો 4 નું વર્ગમૂળ નીકળે છે તો કે હા કેટલું થાય તો કે 2 + 2 ચાલો 3 ને 3 6 અને 2 ને 2 4 છેદ ઉડે છે તો કે હા 3 દુ 6 અને 2 દુ 4 તો આપણા લક્ષનો જવાબ આપણને મળે છે 3/2 તો વિદ્યાર્થી મિત્રો હંમેશા યાદ રાખો રકમ જોઈને કોઈ દિવસ ગભરાવું નહીં આપણને ફક્ત એના બેઝિક જે રૂલ છે એ આપણને ખબર હોય કે અપૂર્ણાંક છે કે વર્ગમૂળવાળા પદ છે તો આપણે શું કરવાનું છે અવયવ પડે છે કે નહીં એ બધું ચેક કરો એ બેઝિક જેનો ફંડા છે એ મગજમાં રાખી અને દાખલો ગણવાની શરૂઆત કરો તો આપણને ઇઝીલી દાખલો જે છે એ આવડી જાય અને એ ઉપરાંત એમાં જે કંઈ સૂત્રોનો ઉપયોગ થતો હોય એ પાકા કરી લેવાના તો વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ટાઈમલી દાખલો છે આ દાખલા જે છે એને 2-3 વાર મોઢે ગણી અને વ્યવસ્થિત એને પાકા કરી લેવા સમજી લેવા બરોબર છે તો આજના વિડિયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા સુધી રાખીએ છીએ ફરી પાછા નવા વિડિયો લેક્ચરની અંદર આપણે ફરી પાછા મળશું ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને અસ્તુ